મારું નામ છે હેમતભાઈ ખીમજીભાઈ પટેલ, ગામ ઝાપર, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર છે 9901947718. હાલો, મને પ્રતાપભાઈ પછી મળ્યા, પછી મને એમને અહીંયા ટપકની વાત કરી. મેં ભાઈ પ્રીમિયમ ઇરિગેશનની ટપક પેલી કરાવી એમની પાસે. હાલો, મેં આ ટપક વસાયા પછી જ મારો આ કપાસ થયો છે. બાકી ટપક ના હોત તો મારો કપાસ અત્યારે આવો ના હોત, તો અત્યારે એમાં ખાલી પડ્યો એમનામ પડ્યો હોત. ટપક વસાયા પછી આ કપાસ જોઈ લો તમે કેવો સુગી ગયો છે. મને એવું લાગે છે કે આ વર્ષે મારે કપાસમાં ઉત્પાદન દોઢું થઈ જવાનું છે, ન કે આટલું ઉત્પાદન મારે ના આવે. હાલો, ખૂબ ખૂબ આભાર પ્રીમિયમ ઇરિગેશનના ટપક કરવા બદલ. ખૂબ ખૂબ આભાર. અમને સહકાર આપ્યો અને અમે તમને જે તમે ડિમાન્ડ મૂકી હતી અમે તમને ટાઈમે પૂરી કરી અને તમે અમારું મટીરિયલ વાપર્યું અને વ્યવસ્થિત આ કપાસનું તમે વાવેતર કર્યું. અમને ખૂબ કંપનીને સંતોષ છે અને તમને આનો ફાયદો કેવો મળ્યો? આનો ફાયદો ખૂબ સારો મળ્યો કહેવાય. સંતોષપૂર્વક. તમે ના મળ્યો તો કપા અત્યારે અમારા આવો ન થાત. અને બીજા બે વ્યક્તિને તમે સજેસ્ટ કરી આ બીજા 2 ને 5 જણાને બીજાને કહી શકશું કે આ પ્રીમિયમ કરાય, પ્રીમિયમ ની કરો. તમે ડોક્યુમેન્ટ આપ્યો તમને માલ એમ કેટલા દિવસે પૂરો? 4 દિવસે પૂરો કરી દીધો અમને. કમિટમેન્ટ તમને કર્યું એ પૂરું કર્યું હતું? હા, કરી દીધું કમ્પ્લીટ. વરસાદ પહેલા અમને થઈ ગયો. હા, 10 દિવસ 4 દિવસમાં જ પૂરું. 4 દિવસમાં પૂરું કરી દીધું અમને. વરસાદ પહેલા થઈ ગયું મારે, નગર હજી ના થયું. ભલે ખૂબ ખૂબ આભાર. તમે અમને અમારા ડીલર મિત્રને આભાર, એને તાત્કાલિક બધું અમને કરી દીધું. ખૂબ આભાર હેમતભાઈ કે તમે અમારી પર વિશ્વાસ કરીને પ્રીમિયર ઇરિગેશન નું ટપક કર્યો. ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.